જય વિહતમાં જય મેલડીમાં મિત્રો, સ્વાગત છે આજે મારા ન્યૂ બ્લોગમાં. અને આજે હું તમને શૂટિંગ બતાવીશ. અમે આજે શૂટિંગ કરવા આવી ગયા ન્યૂ સોંગનું. તો કઈ કઈ જગ્યાએ કટ લઈએ છે અને કઈ જગ્યાએ શૂટિંગ કરીએ છે તો તમને શૂટિંગ બતાવીશ. તો બન્યા રહેજો ન્યૂ બ્લોગમાં. અને બ્લોગ ગમો તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો શૂટિંગ કરતે કરતે 3 વાગી જાય અને શૂટિંગ ચાલુ હજુ. અને જો અમારા બચ્ચા ગેમ ભેગી થઈ ગયા થઈ જાય આપણી બીજી થઈ આપણે બધા ભેગા કરીને આપણે નાચાડી જુઓ નાચશો ને. અને આપણું ગામનું નામ હોય જો અમે જયશંકપુરામાં શૂટિંગ કરવા આવી ગયા. જોઈ લો અમારું વિપુલભાઈ તો આગળ આગળ દોડી અને અમે આ બચ્ચા ગેંગ હંગાત ભેગા થઈ ગયા. બધા અમે આવ્યા ને કાનના ભેગા રાખી હો. જોઈ લો શૂટિંગ ચાલુ જ છે. આ તો ટીમ હજુ બધી ઓછી થઈ ગઈ ને હમણાં ભેગી થાય એટલે બતાવું તમને. એટલે બન્યા રહેજો બ્લોગમાં. બ્લોગ ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો મારો કટ ચાલુ હોય જોઈ લો. અને અમારે વિપુલભાઈ શૂટિંગ કરી અને આ હિરોઈનો તો તમે ઓળખતા જ હશો. અને ના ઓળખતા તો તમને નામ કહી દઉં. આ હિરોઈનનું નામ હીરા અને ઘણા બધા સોંગમાં આવેલી જ છે. અને જોઈ લો હવે અમે બાઇક ઉપર કટ લેવા ગયા હા. જોઈ લો બાઇક ઉપર કટ લેવાનો તો એ કટ લેવા ગયા હા. જોઈ લો અને મારા કેમેરામેન બેઠા બેઠા શૂટિંગ કરી આખું ઝૂમ કરીને બતાવી. જોઈ લો મારા નવા કેમેરામેનીઓ પણ જોઈ લો. આ હું આવી ગયો લઈને અને મારા વિપુલભાઈ પાછળ આગળ શૂટિંગ કરી. હું પાછળ હિરોઈનને લઈને આવું. જોઈ લો અને અમારા કેમેરામેન થોડાક નવા હતા એટલે બરાબર શૂટિંગ કર્યું નહીં આપણો બ્લોગ. એટલે અમુક ટાઈમે ફોન હલાવી દીધો હો. પણ કોઈ વધો નહીં, તમને મારા કટ બતાવવા હતા શૂટિંગના અને ગીતોના એટલે તમને બતાવી દીધા. અને હું હવે એક્ટિંગ કરવાનું ચાલુ કર્યું એટલે સપોર્ટ કરજો આપણો ગીતોનો. અને 2 ગીતો આવી જાય યુટ્યુબ પર, ના જોયા હોય તો જોઈ લેજો. અને આ ગીત હવે ટૂંક જ સમયમાં આવી જશે યુટ્યુબ ઉપર. અને જોઈ લો અમારું શૂટિંગ ચાલુ જ છે. કેમેરામેન થોડું બરાબર શૂટિંગ કર્યું નહીં આપણું એટલે ફોન હલાવી દીધો હો. એને બ્લોગ ઉતારવા આપ્યો તો પણ ફોન હલાવી દીધો હો. પણ કોઈ વાંધો નહીં, તો ચાલી જા. તું થોડી દોડીને હું અહીંથી સીન બનાવું. અચ્છા તમે દૂરથી એ સીન બનાવી દઈએ, ખાલી અવાજ નહીં આવે તો ચાલશે પણ એ રીતનું બોલો. એટલે હા એક્ટિંગ કરો તો ઓરિજિનલ જ બોલજો. થોડીક હજુ પાછી જાય બસ. હવે કેમેરામેન તો આ જ છે. થોડી આગળ મોઢા પર ગુસ્સો એકદમ ગુસ્સો.